Silhouettes of you are like a taunt. આપણે જમીને ઊભા થયા અને બારે ફૂલ વરસાદ ચાલુ છે તો હવે આપણે કોમ્પ્યુટરને એ બધો તો કરતા હતા પણ હવે જરાક મને ઉપર સુપરવિઝનની જરૂર છે તો આપણે બસ ડૉક્ટર સાહેબને તેડવા જઈએ છીએ અને બારે ફૂલ વરસાદ છે કેમ કે પછી આ બધા પાર્ટ ને બધા કોસ્ટલી હોય જો આમાં કાંઈક મિસ્ટેક થઈ ગયો તો પછી કાંઈક ઉડી પણ જઈ શકે જો હવે થાકી ગઈ છે સુઈ કાં ગઈ છે થાકી તો નથી ગઈ પણ મારા છે ને તે વાળ ભીંજાણા છે વરસાદમાં પલળ્યા હતા એટલે તો એના કારણે થોડુંક આમ ઠંડી ચડી ગઈ છે એમ કહી શકાય હાથ પગ દુખે છે ઠંડી પડે છે તો જરાક વાર સુઈશ તો દીપ હર્ષને તેડવા જાય ત્યાં સુધી હું જરાક આરામ કરી લઉં ગાડીમાં બેસી ગયા છીએ ગયો સીટ બેલ્ટ વરસાદ યાર ઊંચીતાનો બહુ જોરદાર આજે વરસાદ પડી ગયો જોરદાર થાય છે બહુ જ એટલે બહુ જ લિમિટ બહારની ખતરનાક વીજળી થાય છે ફરક ફરવાચી અરે ભાઈ કોથી બસ હર્ષ આવી ગયો છે અને આટલી ભાઈ વરસાદની વચ્ચે અમે આવું બધું કરી ઓહો ભાઈ ભાઈ આવ્યો વાહ મેન પીસી બિલ્ડઅપ ચાલુ થયું છે અરે જે રીતે આમ વાયર ગોઠવે છે ને ફૂલ પીસી બિલ્ડર છે ફૂલ પ્રોફેશનલ હવે છે ને તું એ પીસી બિલ્ડ કોઈનો કરવા જઈ શકે એ ટાઈપની લઈ લે ટ્રેનિંગ બને આઈટી ના માણસ છે આપણે હવે આઈટી માંથી શું નિવૃત્તિ કરવાથી નીચે જે શું આ હેડર્સ હશે ઓહ તે ટચ થાય એટલે નીચે તો ને બાપરે બાપ ઓહ કેટલો યાર મગજ તને વાપરે આવે આપણે રેમ લગાવીએ એક રેમ આમાં લાગશે અને એક રેમ આપણો જે જૂનો છે કોમ્પ્યુટર એમાં લાગશે તો બસ હવે આને આપણે ઓપન કેમ ફ્રીજ કરતા એ ટાઈપનો છે પેલા નીચેથી એટલે અહીંયાથી આપણે આમ કરવાનો ઓપન અને પછી આપણે કેમ ફ્રીજનો ઓપન કરતા હોઈએ બસ લાઈક ઉપર ક્યાં ગયું હા તો બસ આવી રીતના આમ આપણો આખો કોમ્પ્યુટર ખુલે હવે આની અંદર આપણે બધું લગાવવાના છીએ સ્પેર પાર્ટ અને આને પણ છે ને કાઢવાનો મસ્ત એક ટ્રીક છે જે હમણાં હર્ષે બતાવી લાઈક આમ ઉપર કરવાનો ક્યાં ગયું યસ વાવ વિડિયોમાં જ્યારે ઓન સ્ક્રીન હોય ત્યારે તો આપણો પોપટ ખાસ થાય આ પડી ન જાય સુવડાવી દે નકર સુવડાવી દે તૂટશે હવે બીજા નહીં મળે કન્ટેન્ટ મળશે તૂટશે ઓહ બીજો પણ એક શટર છે એ ખુલશે આ તો આખે આખો તોડી નાખ્યો હોય એવું લાગે છે દબાણ સારી અંદર મસ્ત ક્વોલિટી તો બાપ હવે આ જો વાવ ગિફ્ટ હે અમારે लिए આ ત્રણે હાર્ડ ડિસ્ક ના ડ્રોવર છે અને ઓ સાઈડ બે એસએસડી લાગી શકે ઈ એનો છે અને આ જો આની અંદર બસ બધા સ્ક્રૂ પડ્યા છે અલગ અલગ જાતના અને સમાર છે ને સમારી છે તેના ફ્રેમ ફોન પે નીચે તો બસ ઘણી બધી મગજમારી પછી હવે આપણો ફાઇનલી બિલ્ડઅપ થઈ ગયો છે અને આની અંદર એટલા બધા કનેક્શન હતા કે વાત ન પૂછો આની અંદર પણ ટેબલ ને એવું બધું હતું એની અંદરથી આપણને રીડ કરવાનું અને કેબલ ને બધા લગાવવાના તો હર્ષ હતો એટલે થયો અધરવાઇઝ તો હર્ષ હજી બોચાડી ગયા નકરી આવું ગૂગલ ઉપર જોઈને આપણે જો કર્યો હોત ને તો યાર બાપ રે બહુ ખતરનાક તો હવે જોઈએ શ્રી ગણેશાય કરીએ ઓકે તો આવું કંઈક લાગે છે અને હવે આ બસ પાવર બટન દબાવીએ ઓ ભાઈ ચાલુ થયો મતલબ પરફેક્ટ બધા કનેક્શન છે યસ ને આ પ્રોસેસર બરોબર લાગેલો છે હા બીકોઝ સીપીયુ ની લાઈટ ઓફ છે એટલે લાગી ગયો છે હા છે ને એક્સપર્ટ તો હાજર જ ખપે તમારી સાથે જ ખપે ભાઈ ગૂગલ ક્લાઉડ ના છે હો એમ્પ્લોયી એટલે જેવા તેવા તમે સમજજો નહીં ગૂગલ નો માણસ છે આપણા સાથે એટલે ગૂગલ જ હાજર છે ગૂગલ નો ઓફિશિયલ મર્ચેન્ડાઇઝ છે ગૂગલે મોકલ્યો છે નોર્થ વર્જિનિયા થી યુએસએ થી આવેલો ટી-શર્ટ છે વિચાર કરો તમે ઓફિશિયલ ગૂગલ કોમ્પિટિશન માં વિન થયો તો એના માટે મળ્યો છે ઓ માય ગોડ તો સેટ થઈ ગયો છે આખો પૂરો નજારો ચેન્જ થઈ ગયો છે યાર યસ આ જો તમે હવે ઓ માય ગોડ
તો આ ભાઈ કેમ હેકર્સ હોય મોટા. લગભગ 10 ખન વાગે હર્ષ આવ્યો છે ને અત્યારે 11:30 થાય છે, એટલે 1.5 કલાકની અંદર આખો પીસી રેડી થઈ ગયો. હા તો હજી તો આપણે જરાક શીખતા હતા ઈ નકા તો આઈ થિંક અડધી કલાકમાં થઈ જાય, 45 મિનિટ્સમાં થઈ જાય ના. હમણાં હવે રાતના 12 વાગે છે તો હર્ષ હવે ફટાફટ ઘરે પહોંચે, શું કામ કે એની કાલે ઓફિસ ને એ બધો પણ છે, બરોબર ને. મળીએ પાછા. હાલો, હર્ષ હાલ્યો ગયો, કૃપા પણ સૂઈ ગઈ અને હમણાં કેટલા રાતના 3 વાગે છે. બહુ મને જોરદાર નીંદર આવે છે, તમે મારી આંખોને જોઈ શકતા હશો. આપણે ડાયરેક્ટ કાલ સવારના જ મળીએ. તો બસ ફાઇનલી બધો સેટઅપ ને થઈ ગયો અને આ બસ બીજા દિવસની સાંજ છે, કારણ કે સવારે આજ બધો સેટઅપ ને બધો હાલ્યો અને હવે એમ કહી શકાય કે બધું જ આપણું રેડી થઈ ગયું ફાઇનલી. છે. યસ. અને કુદરતી અહીંયા આજે પપ્પા પણ વહેલા આવી ગયા ઘરે અને નાની માં પણ આવ્યા છે, એટલે કે બાઈ આવ્યા છે, એટલે આપણે હવે આજે 5 જણા છીએ. ભાઈ, મમ્મી, પપ્પા અને હવે આપણે આપણા કમ્પ્યુટરની આરતી કરશું, પૂજા કરશું, કારણ કે આજના દિવસથી જ આપણે બધું સ્ટાર્ટ નવી કૃપાનો પણ નવો કોમ્પ્યુટર અને મારો પણ ઓલમોસ્ટ નવો જ છે. તો બસ હમણાં આ ટાઈપનો કોમ્પ્યુટર ને બધો લાગે છે. મમ્મી પણ આવી, આ જો શું પૂજા થાળી લઈ આવી છે. તો આજે ભાઈ પણ કુદરતી જોવો તમે કેવા આવી ગયા ઊંચીતાના સડનલી. હાથ રાખો થાળીમાં. અહીંયા બધું છે, આ ફૂલ છે, પછી તિલ, કંકુ, ચોખા, દીવો, સ્વીટ પ્રસાદીને અને બસ આ આપણે નાળા છેડી છે એ બાંધશું. કૃપા તું પણ હાલી જા. ક્યાં ગયો દીવ બાકસ? ક્યાં બાબા જે પંખો ન કરે. પંખો બંધ કર. હા મારી થઈ ગયું. બફાઈ જાશું મને. એમ પણ કર આપણી કર. બસ આરતીની થાળી રેડી છે, ત્યાં કમ્પ્યુટર એટલે કે આપણા ભગવાન રેડી છે. હવે આપણે કંકુના ચાંદલા કરશું, ગણપતિ, બને કમ્પ્યુટર, બને સીપીયુ. તો બસ અહીંયા ચાંદલા વિધિ ચાલુ છે. આપણા 2 કમ્પ્યુટર, ગણપતિ બાપા. ઘણી આગળ વધો, ખૂબ પ્રગતિ પાણી તો કરો, કરો. હોશિયાર થાવ. જલ્દી યુટ્યુબમાં 100K થઈ જાય. હડા કરશો ડો. હડા અકડો 2 3 4 કેટલા કર? 5 ઉપર અકડો રાખી દો બસ. ઉપર. હા બસ પરફેક્ટ. જોરદાર. ભાઈને જરાક અહીંયા નવો લાગે છે કે આ કમ્પ્યુટર ને હું કેમ પકેલાનું. પણ ચાંદલો કરી દે અને બસ પછી આપણે નાળા છેડી બાંધી નાખીએ ફટાફટ. ચોખા તો ચોટ્યા. તો પહેલા આપણે જરાક કમાઈ લઈએ પછી. ઓકે, થેન્ક યુ. 500 ની નોટ છે ભાઈ. ક્યાં અહીંયા બાંધશું ને? ઓકે, નીચે બાંધ. ફ્રેન્ડશિપ બેલ્ટ મારો. થોડો. અને યસ સ્વીટ. તો સ્વીટમાં બાય ધ વે શું છે? બળાઈ છે. ઇટ્સ મેડ બાય કાઉસ મિલ્ક. ગાય જે દૂધ છે. હા. બફેલોસ મિલ્ક. ભેંસ જો ગાય જો. ભેંસ બફેલોસ મિલ્ક. ગણી ગનો. તને ભાવે? મારી તો સારી છે. favorite. પહેલા હું ન ખાતો જરાય પણ હવે મને બહુ ભાવે છે. આ છે ને રસગુલ્લા ટાઈપ લાગે, એકદમ એવી જ લાગશે તમને. ઓકે, તો હવે પપ્પા અહીંયા દીપને દોરો બાંધે છે જમણા હાથમાં ને. બાય ધ વે નાળા છેડી છે. પીટો પીટ બાંધ નાખો, આપણે ખોલવાનો નથી આ દોરો. રિચ્યુઅલ્સ
જે હોય વિધિ એ બધું કરી લીધું. અને તમને બતાવી કે કઈ ટાઈપનો કર્યો કે રાતના આટલા 2-4 દિવસો સુધી જાગતા હતા એ બધો કર્યો. તો બસ હવે તમને ફાઇનલ રિઝલ્ટ બતાવીએ કે તો હાલો બતાવ તારો ખજાનો. ઓકે બ્લેક આઉટ છે. ફિલ્મ શરૂ થઈ રહી છે. Never really know just what you want. With you I don't ever feel calm. I can feel the sweat inside my palms. Play with me like cats and a string. You don't understand the pain it brings. You don't ever wanna give me wings. You don't ever wanna set me free. You know I'm addicted to you, and it's twisted, you've been gifted with the evil voodoo. Got me coming back for more, even when I've been screwed. તો આપણો સેટઅપ આ ટાઈપનો છે અને બહુ મૂડી ટોન લાગે છે. આવી રીતે કામ કરવાની બહુ મજા આવે. થોડો હવે આપણે ધીમે ધીમે કરતા જાશું. અપગ્રેડ થતા જાય છે થોડા. તો આજથી બસ નવા કમ્પ્યુટરમાં એડિટ કરશું, નવા એક્સપિરિયન્સ મેળવશું. યસ, અને કોમ્પ્યુટરના છે ને બધા પાર્ટની ડિટેલ્સ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. રાજી ખુશ તો જો કેટલું થાય છે. તો ઓમાંથી તમે લઈ શકો છો જો તમને લેવું ઇફ હોય તો. તમને કંઈ લેવું હોય તો. અને તમને કેવો લાગો સેટઅપ ઈ પણ કમેન્ટમાં પ્લીઝ કહેજો. પણ આ મહેનત અમારી 1.5 થી 2 મહિનાની છે. બધા પાર્ટ્સ મંગાવ્યા અમે. એકચ્યુઅલી બધા ઓનલાઈન મંગાવ્યો છે. કોઈક એકાદી બે વસ્તુ જેવી છે કે જે આપણે પ્રોપર અહીંયા લોકલ સ્ટોરમાંથી લીધી હોય. 1.5-2 મહિનાથી વિચારતા હતા કે કરવું છે. પછી તો લેપટોપ જ બગડ્યો એટલે પછી ફરજિયાત પડે કરવું જ યસ, આ બધું કરવું પડ્યો. અને સ્પેશિયલ થેન્ક્સ ટુ ભાઈ હર્ષ. બિગ શાઉટ આઉટ કે ભાઈ એને આપણી આટલી બધી મદદ કરી. કારણ કે એના કારણે જ થયો. નકર અમારા 2 જણાના કારણે મને તો 1% પણ નોલેજ નથી. યસ, મને ખબર હતી થોડી ઘણી, પણ હર્ષ છે ને બહુ એક્સપર્ટ છે તો એના થ્રુ આ બધું પોસિબલ થઈ શક્યો. નકર આપણે એકના બદલે બીજામાં છેડા લગાવી નાખે તો પાર્ટ બીજો કંઈ ન થાત. હવે આપણે મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી તમારો અને તમારા પરિવારજનોનું ધ્યાન રાખજો. બાય ગાઈસ, ટેક કેર.